હેલો ફ્રેન્ડ્સ, હર્ષના કિચન મેનુમાં તમારું સ્વાગત છે। આજના સ્પેશિયલ મેનુમાં આપણે સિંગના દાણાની સૂકી ચટણી બનાવીશું। તેના માટે 1/4 કપ જેટલા મેં સિંગના દાણા લીધા છે। હવે એ સિંગના દાણાને આપણે પહેલાં શેકી લઈશું। સિંગના દાણાની આ ચટણી આજે એકદમ નવી રીતે બનાવીશું અને માત્ર 5 થી 10 મિનિટમાં બનીને રેડી થઈ જશે અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે। આ ચટણીમાં બિલકુલ પણ લસણનો ઉપયોગ કરશો નહીં તો પણ એકદમ ટેસ્ટી લાગશે। સિંગના દાણાને શેક્યા વગર પણ તમે ચટણી બનાવી શકો છો, પરંતુ એ લાંબો સમય સુધી રહેશે નહીં। જ્યારે તમે સિંગના દાણાને શેકીને ચટણી બનાવશો તો ફ્રીઝમાં મૂક્યા વગર તમે 1 અઠવાડિયા સુધી બહાર રાખી શકશો। સિંગના દાણાને આપણે વધારે પડતા શેકાવા દેવાના નથી, એને અધકચરા જ શેકાવા દેવાના છે, પરંતુ હજુ થોડા કાચા છે એટલા માટે હજુ આપણે 1-2 મિનિટ માટે એને શેકાવા દઈશું। અને હા, સિંગના દાણાને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર જ શેકવાના છે। લગભગ 1 થી 2 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે તમે જોઈ શકો છો સિંગના દાણા શેકાઈ ગયા છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સિંગના દાણાને એક પ્લેટમાં કાઢી લઈશું। હવે સિંગના દાણાને એકદમ ઠંડા થવા દેવાના છે અને સિંગના દાણા ઠંડા થઈ જાય ત્યાર પછી આપણે એને ચીલી કટરમાં અધકચરા ક્રશ કરી લઈશું। અને સિંગના દાણાને ફોતરા સાથે જ ક્રશ કરી લેવાના છે, એના ફોતરા બિલકુલ પણ કાઢવાના નથી। અને હવે તમે જોઈ શકો છો મેં અહીંયા બધા સિંગના દાણાને ક્રશ કરી લીધા છે અને તમે વિડીયોમાં જોઈ શકો તે પ્રમાણે આપણે એને અધકચરા જ ક્રશ કરવાના છે, બિલકુલ ભૂકો કરવાનો નથી। હવે આપણે એને બાજુ પર મૂકી દઈશું અને ચટણીમાં જે બધા મસાલાનો ઉપયોગ થાય છે તે બધા મસાલા ભેગા કરી લઈશું। તેના માટે વાડકીમાં 1 નાની ચમચી હળદર ઉમેરીશું। ત્યાર પછી 2 થી 2.5 ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું અને મરચું તમે જે પ્રમાણે તીખું ખાતા હોવ તે પ્રમાણે ઉમેરવાનું। ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। ત્યાર પછી તેમાં 1 નાની ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને ચટણી એકદમ ગળી નહીં થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે। તો ચાલો હવે આપણે ચટણી બનાવી લઈએ। તેના માટે મેં પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધી છે। ત્યાર પછી પેન ગરમ થઈ જાય એટલે તેમાં આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું। અને હા, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે, તમે હાઈ ફ્લેમ ઉપર બનાવશો તો ચટણી બળી જશે। તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે સિંગના દાણા જે ક્રશ કર્યા છે એ પેનમાં ઉમેરી દઈશું અને તેની સાથે આપણે જે મસાલો બનાવ્યો છે તેને પણ ઉમેરી દઈશું। ત્યાર પછી સિંગના દાણા અને મસાલાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને થોડી વાર પછી તમે જોઈ શકો છો સિંગના દાણા અને મસાલા વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયા છે। અને હા, આ ચટણીને સતત હલાવતા રહેવાનું છે અને લો ફ્લેમ ઉપર જ શેકાવા દેવાની છે। ચટણીને વધારે પડતી શેકાવા નથી દેવાની, કારણ કે આપણે સિંગના દાણા પહેલાથી જ શેકી લીધા હતા। લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ચટણી પરફેક્ટ શેકાઈ ગઈ છે અને ચટણી બનીને રેડી થઈ ગઈ છે। તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને થોડીવાર માટે ઠંડી થવા દઈશું અને ઠંડી થઈ જાય ત્યાર પછી આપણે એને સર્વ કરી લઈશું। છે ને એકદમ ફટાફટ માત્ર 5 થી 10 મિનિટમાં બનીને રેડી થઈ જાય એવી। અને હા, આ ચટણીને તમે એર ટાઈટ ડબ્બામાં ભરી અને 1 અઠવાડિયા સુધી તમે બહાર પણ રાખી શકો છો। આ ચટણીને તમે કોઈ પણ જગ્યા ઉપર ફરવા માટે બહાર જવાના હો ત્યારે પણ તમે લઈ જઈ શકો છો અને ભાખરી, રોટલી કે થેપલા જોડે બનાવીને ખાઈ શકો છો। તમે પણ આ રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો।